જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. વિચારો, દુનિયાના કયા ધર્મમાં, કયા સંપ્રદાયમાં પોતાના આરાધ્ય દેવને ચોર કહીને લાડ લડાવવામાં આવે છે? જી, ક્યાંય નહીં. આ માત્ર આપણા પુષ્ટિ માર્ગમાં જ સંભવ છે. બિલકુલ સાચી વાત. ક્યાં એવું બને છે કે ભગવાન ચોરી કરે અને ભક્તો આનંદનો ઉત્સવ મનાવે? પુષ્ટિમાર્ગ એકમાત્ર એવો અદ્ભુત અને અલૌકિક માર્ગ છે જ્યાં પ્રભુની ચોરી પણ એક ભવ્ય મનોરથ બની જાય છે. અત્યારે પવિત્ર અધિક માસ ચાલી રહ્યો છે, જેને આપણે પુરુષોત્તમ માસ પણ કહીએ છીએ. હા, અને પુષ્ટિ માર્ગમાં અધિક માસ એટલે બીજું કશું જ નહીં, પણ પ્રભુને લાડ લડાવવાનો એક અત્યંત સુંદર સમય. હાજી, નિત્ય નવા મનોરથો સિદ્ધ કરવાનો અને પ્રભુ સમીપ વધુને વધુ પહોંચવાનો આ એક સુવર્ણ અવસર છે. આ દિવસોમાં હવેલીઓમાં અને વૈષ્ણવોના ઘરોમાં અનેક મનોરથો સિદ્ધ થતા હોય છે. પરંતુ આજે આપણે એક એવા મનોરથના ઊંડાણમાં જવું છે, જે શ્રી ઠાકુરજીને અત્યંત પ્રિય છે. એટલે કે માખણ ચોરીનું મનોરથ, ખરું ને? બિલકુલ. ગોકુળમાં થયેલી આ માખણ ચોરીની લીલા એ માત્ર કોઈ પ્રાચીન કથા નથી. જુઓ, એ કોઈ વાર્તા નથી, પરંતુ આજના સમય પણ આપણા પુષ્ટિમાર્ગીય જીવન અને સેવાનો એક અત્યંત જીવંત હિસ્સો છે. એકદમ સાચી વાત કહી આપ. તો હું એ વિચારતી હતી કે આ મનોરથ પાછળ એવો કયો ગહન ભાવ છુપાયેલો છે જે આ લીલાને આટલી હૃદયસ્પર્શી બનાવે છે. ચાલો, આ લીલાના ઐતિહાસિક અને ગહન પુષ્ટિમાર્ગીય ભાવમાં આજે આપણે ડૂબકી લગાવીએ. ચોક્કસ. આ લીલાના મૂળ ભાવને સમજવો ખરેખર અત્યંત રોમાંચક છે. જુઓ, જ્યારે આપણે વ્રજના એ ઐતિહાસિક અને લીલાત્મક પરિપ્રેક્ષ્યમાં જોઈએ, ત્યારે નંદબાબા અને શ્રી યશોદાજીના આંગણે ખેલતા શ્રી બાળકૃષ્ણ પોતાના સખાઓ સાથે મળીને ગોપીઓના ઘરમાંથી માખણની ચોરી કરતા. હા, અને આપણે બાળપણથી જ એવું સાંભળતા આવ્યા છીએ કે ગોપીઓ વારંવાર શ્રી યશોદા મૈયા પાસે ફરિયાદ લઈને આવતી. બરાબર. એવું કહેતી કે લાલાએ અમારું માખણ ઢોળી દીધું, માટલી ફોડી નાખી, વાંદરાઓને ખવડાવી દીધું. પરંતુ પુષ્ટિમાર્ગની દ્રષ્ટિએ આ ઘટનાનું મનોવિજ્ઞાન કંઈક અલગ જ છે. અરે વાહ! એટલે એ ખાલી ફરિયાદ ન હતી. નાજી, તે વાસ્તવમાં કોઈ ફરિયાદ હતી જ નહીં. તે માત્ર ને માત્ર પ્રભુના નિત્ય નવા દર્શન પામવાની ગોપીઓની એક અત્યંત મધુર બહાનાબાજી હતી. ઓહ, દર્શન માટેનું બહાનું. હા, ગોપીઓ બહુ સારી રીતે જાણતી હતી કે જો લાલાની ફરિયાદ કરવા નંદાલય જઈશું તો જ પ્રભુના શ્રીમુખના એમના બાળ સ્વરૂપના અત્યંત નજીકથી દર્શન થશે. આજ તો ખરી મજા છે. એટલે ગોપીઓ માટે માખણ ચોરાવવું એ કોઈ નુકસાન ન હતું, પણ પ્રભુને પોતાના ઘરે આમંત્રિત કરવાનું અને પછી નંદાલય જઈને દર્શન કરવાનું એક સુંદર બહાનું હતું. જી બિલકુલ. પણ અહીં મને એક બહુ મોટો પ્રશ્ન થાય છે, અને આ પ્રશ્ન કદાચ ઘણા વૈષ્ણવોના મનમાં પણ ઉઠતો હશે. પુષ્ટિ માર્ગ એ મર્યાદાનો નહીં પણ પ્રેમનો માર્ગ છે, એ સાચું. પણ ચોરી કરવી એ તો સાંસારિક દ્રષ્ટિએ મર્યાદાનો ભંગ કહેવાય ને? બહુ વ્યાજબી પ્રશ્ન છે. હા, એટલે પ્રભુ માંગીને પણ માખણ લઈ શકતા હતા. તો પછી આ લીલાને ચોરી જ શા માટે કહેવાય છે? પ્રભુ આવું શા માટે કરે છે? આ અત્યંત મહત્વનો પ્રશ્ન છે અને પુષ્ટિ માર્ગના હાર્દને સમજવા માટે આનો ઉત્તર જાણવો જ રહ્યો. જુઓ, આ ચોરી એ કોઈ સામાન્ય ચોરી નથી અને તે સાંસારિક નિયમોના દાયરામાં આવતી પણ નથી. તો પછી એનો આધ્યાત્મિક અર્થ શું થાય? પુષ્ટિ માર્ગમાં આ ચોરી એ જીવ પર પ્રભુનો પરમ અધિકાર અને તેમનો અસીમ અનુગ્રહ દર્શાવે છે. જરા તફાવત સમજો. મર્યાદા માર્ગમાં કેવું હોય? ભક્ત જ્યારે પ્રભુ સમક્ષ જઈને કંઈક અર્પણ કરે ત્યારે પ્રભુ તેનો સ્વીકાર કરે. હા, ત્યાં એક પ્રકારની વિધિ હોય છે, બરાબર? સાચી વાત. પરંતુ પુષ્ટિ માર્ગ એ નિસ્વાર્થ કૃપાનો માર્ગ છે. અહીં પ્રભુ ભક્તના અર્પણ કરવાની રાહ નથી જોતા. પ્રભુ ભક્તના છુપાવેલા પ્રેમને, તેના હૃદયના ઊંડાણમાં રહેલા ભાવોને જાતે જ શોધી કાઢે છે અને અધિકારપૂર્વક સ્વીકારી લે છે. અદ્ભુત! પ્રભુ જાતે જ શોધી લે છે? હાજી, ગોપીઓએ પોતાનો પ્રેમ માખણના રૂપમાં છીંકા પર ઘરમાં સૌથી ઊંચે અને સુરક્ષિત જગ્યાએ છુપાવીને રાખ્યો હતો. પ્રેમ હંમેશા ગુપ્ત હોય છે, પણ પ્રભુ ત્યાં સુધી પહોંચી જ જાય છે. શું વાત છે! આ દર્શાવે છે કે ભક્ત પોતાનો સાચો ભાવ દુનિયાથી ગમે તેટલો છુપાવે, પુષ્ટિ પ્રભુ તેને શોધી જ લે છે. પ્રભુનું આ કાર્ય દર્શાવે છે કે તારો પ્રેમ માત્ર મારો જ છે અને હું તે લઈને જ રહીશ. ઓહો!
એટલે કે ચોરી એ ભક્તના હૃદય પર પ્રભુના અસીમ અધિકારની મહોર છે. પણ જ્યારે આ પ્રેમની વાત આવે છે ત્યારે વારંવાર માખણનો જ ઉલ્લેખ કેમ થાય છે? એ પણ સમજવા જેવું છે. હા, મને એવું થતું હતું કે પુષ્ટિમાર્ગીય ભાવ અનુસાર આ માખણનું વાસ્તવિક સ્વરૂપ શું છે? અન્ય કોઈ સામગ્રી કેમ નહીં? જુઓ, પુષ્ટિમાર્ગીય તત્વજ્ઞાનમાં માખણ એ માત્ર દૂધની કોઈ સામાન્ય બનાવટ નથી. તે ભક્તના હૃદયનો અત્યંત શુદ્ધ, નિષ્કામ અને અનન્ય પ્રેમ છે. હાજી. આ આખી પ્રક્રિયાને જો આધ્યાત્મિક દ્રષ્ટિએ સમજીએ તો એક બહુ મોટું રહસ્ય ખુલે છે. દૂધ એ સ્નેહનું પ્રતીક છે. જ્યારે દૂધમાં મેળવણ પડે છે અને તે જામી જાય છે, દ્રઢ થાય છે, ત્યારે તે દહીં બને છે. એટલે દહીં એટલે દ્રઢ સ્નેહ, બરાબર ને? બિલકુલ, દ્રઢ સ્નેહ જે સહેલાઈથી ઢોળાઈ ના જાય. પણ સૌથી મહત્વની પ્રક્રિયા હવે આવે છે. ગોપીઓએ પોતાના હૃદયરૂપી એ દહીંને પ્રભુના વિરહ અને પ્રેમરૂપી રવૈયાથી સતત વલોવ્યું. અને એ સતત વલોવવાની પ્રક્રિયાના અંતે જે શુદ્ધ તત્વ બહાર આવ્યું તે માખણ. હા, એકદમ શુદ્ધ, હળવું અને નિર્મળ તત્વ, જે છે અનન્ય ભક્તિરૂપી માખણ. સ્વયં શ્રી ઠાકુરજી આ જ માખણને આરોગવા પધારે છે. એટલે કે પ્રભુ ક્યારેય ભૌતિક માખણના ભૂખ્યા નથી હોતા. બિલકુલ નહીં. તેઓ તો માત્ર ને માત્ર પોતાના ભક્તોના હૃદયમાં તૈયાર થયેલા આ અર્ક સમાન પ્રેમના ભૂખ્યા છે. આ વલોવવાની પ્રક્રિયાનું દ્રષ્ટાંત બહુ જ સચોટ છે. જો આ જ રૂપકને આપણા સાંપ્રત જીવન સાથે જોડીએ તો સમજાય છે કે જેમ દૂધને વલોવવામાં ખૂબ શ્રમ પડે છે, તેમ સંસારમાં રહેવું એ પણ એક પ્રકારનું વલોવાવું જ છે. સાચી વાત કહી. હા, જીવનની પારાવાર વ્યસ્તતાઓ, અનેક જવાબદારીઓ, સુખ અને દુઃખના થપેડા, આ બધું જ સંસારી જીવનનું વલોણું છે. ગોપીઓએ પોતાના ઘરકામની આ વ્યસ્તતા વચ્ચે પણ ચિત્ત તો પ્રભુમાં જ પરોવી રાખેલું. જી, સંસારના તાપ વચ્ચે પણ તેમણે પ્રભુના સ્મરણ અને ભક્તિથી પોતાના હૃદયમાં એક શુદ્ધ, શીતળ માખણ તારવી લીધું હતું. પણ જુઓ, જ્યારે ગોપીઓનો આ અનન્ય ભાવ આપણે સમજી લઈએ ત્યારે મનમાં એક બીજો જ રોમાંચક પ્રશ્ન ઊભો થાય છે. કયો પ્રશ્ન? ગોપીઓએ તો પોતાના હૃદયના છીંકા પર માખણ છુપાવ્યું અને પ્રભુએ તે શોધી લીધું. પણ આ આંતરિક અને અદ્રશ્ય ભાવને આપણા પુષ્ટિમાર્ગીય મંદિરો કેવી રીતે મૂર્તિમંત કરે છે? એક વિશાળ હવેલીમાં એ ગોકુળના નાના નંદભવનની ઊર્જા કેવી રીતે પ્રગટ થાય છે? હવેલીની પરંપરા જ એ છે કે તે ભક્તને સીધો વ્રજની અનુભૂતિ કરાવે છે. હાજી. અધિક માસ દરમિયાન હવેલીઓમાં જ્યારે માખણચોરીનો મનોરથ સિદ્ધ કરવામાં આવે છે, ત્યારે નિજ મંદિરમાં આબેહૂબ નંદભવન જેવી જ ભવ્ય સજાવટ થાય છે. અને આ કોઈ સામાન્ય શણગાર નથી હોતો, ખરું ને? બિલકુલ નહીં. આ સજાવટ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રભુને એ જ ગોકુળની, એ જ લાડકવાયા બાળપણની અનુભૂતિ કરાવવાનો હોય છે. શ્રીજીના શ્રીઅંગ પર અત્યંત વિશેષ, હળવો અને આકર્ષક શૃંગાર ધરાવવામાં આવે છે. હા, આ શૃંગાર પાછળ તો સ્વયં શ્રી યશોદા મૈયાનો વાત્સલ્ય ભાવ રહેલો હોય છે. જી, જાણે મૈયા પોતાના લાલાને સજારીને નજર ન લાગે તેવા ભાવથી નિરખી રહ્યા હોય. અને આ દર્શનની સજાવટમાં જે બારીકાઈ હોય છે ને, તે ખરેખર હૃદયને સ્પર્શી જાય છે. મેં જોયું છે કે દર્શનમાં શ્રી ઠાકુરજી સમક્ષ નાની માટીની સુંદર મટુકીઓ ગોઠવવામાં આવે છે. હા, આ મટુકીઓમાં એકદમ તાજું, શ્વેત માખણ અને મિશ્રી ભરવામાં આવે છે. અને કેટલીક હવેલીઓમાં તો મટુકીઓને છીંકા પર, એટલે કે પેલી ઊંચે લટકાવેલી દોરીની જાળી પર બાંધવામાં આવે છે. બરાબર. જ્યારે કોઈ વૈષ્ણવા દર્શન કરે ત્યારે એવું જ લાગે કે જાણે પ્રભુ હમણાં જ પોતાના સખાઓ સાથે મળીને કૂદકો મારીને આ માખણ લૂંટી રહ્યા છે. પણ આ સજાવટમાં મેં બીજું પણ એક નિરીક્ષણ કર્યું છે. પ્રભુની આસપાસ અનેક રમકડાં પણ પધરાવવામાં આવે છે. એનું શું મહત્વ છે? અરે વાહ, બહુ જ સૂક્ષ્મ નિરીક્ષણ છે આ. જુઓ, આ રમકડા એ માત્ર જગ્યા ભરવા માટે નથી હોતા. તો પછી? પ્રભુ સમક્ષ ગાયો, વાછરડા, વાંદરા અને સખાઓના રમકડા પધરાવવામાં આવે છે. આ દરેક પાછળ એક ચોક્કસ ભાવ છે. હા, ગાયો અને વાછરડા એ ગોકુળનું પ્રાકૃતિક વાતાવરણ ઊભું કરે છે, જેથી પ્રભુને પોતાનું ઘર લાગે અને જરાય શ્રમ ન પડે. સખાઓના રમકડા એ સખ્ય ભાવ દર્શાવે છે. હા, કારણ કે માખણ ચોરી ક્યારે એકલા ન થાય. બિલકુલ. એમાં સખાઓનો સાથ અને માખણની વહેંચણી સૌથી વધુ આનંદ આપે છે.
અને વાંદરા એ ચંચળતાનું પ્રતીક છે. ચંચળતાનું પ્રતીક એટલે આપણા મનની વાત છે. જી હા, મનુષ્યનું મન વાંદરા જેવું ચંચળ હોય છે. જ્યારે પ્રભુ માખણ ચોરીને વાંદરાઓને ખવડાવતા ત્યારે તે લીલાનો અર્થ એ પણ છે કે પ્રભુ આપણા ચંચળ મનને પોતાની ભક્તિરૂપી માખણથી શાંત પાડે છે, તૃપ્ત કરે છે. ઓહો, એક વાંદરાના રમકડા પાછળ પણ મનની ચંચળતાને શાંત કરવાનું આટલું મોટું વિજ્ઞાન છે. હાજી, પ્રભુ એકદમ આનંદથી ખેલ કરી શકે તે માટેનો આ સંપૂર્ણ જીવંત માહોલ ઊભો કરવામાં આવે છે. વાહ! હવેલીના દર્શન એટલે માત્ર આંખોથી જોવું નહીં, પણ હૃદયથી અનુભવવું. અને આ અનુભૂતિને સર્વોચ્ચ શિખર પર લઈ જાય છે ત્યાં ગવાતા કીર્તનો. બિલકુલ. મેં નોંધ્યું છે કે આ અલૌકિક દર્શન સમયે હવેલીના કીર્તનકારો દ્વારા સૂરદાસજી કે પરમાનંદાસજી જેવા અષ્ટછાપના કવિઓ રચિત માખણ ચોરીના પદોનું અત્યંત ભક્તિભાવપૂર્વક ગાન થાય છે. હા, પુષ્ટિ માર્ગમાં દર્શન અને કીર્તનનો સમન્વય અદ્ભુત છે. કીર્તન એ માત્ર બેકગ્રાઉન્ડ સંગીત નથી. સાચી વાત. અષ્ટછાપના કવિઓએ એ જ લીલાઓને પોતાની નજરે નિહાળીને શબ્દોમાં ઉતારી છે. જ્યારે ચોક્કસ રાગમાં એ પદો ગવાય છે ત્યારે નિજ મંદિરમાં મટુકીઓ અને સખાઓના દર્શન થતા હોય. અને શ્રીજીના શ્રી અંગ પર વાત્સલ્ય ભાવનો શૃંગાર બિરાજતો હોય. જી, આ બધું જ મળીને એક એવું દિવ્ય વાતાવરણ સર્જે છે કે દર્શન કરતા કોઈ પણ વૈષ્ણવને સમય અને સ્થળનું ભાન ભૂલાઈ જાય. જાણે પોતે જ એ સમયે નંદાલયમાં કોઈ થાંભલાની પાછળ સંતાઈને પ્રભુની આ લીલા જોઈ રહ્યા હોય. એવી સાક્ષાત અનુભૂતિ થાય છે. હવે જુઓ, હવેલીમાં આ અલૌકિક દર્શન કર્યા પછી કોઈ પણ વૈષ્ણવનું હૃદય ચોક્કસ પોકારી ઉઠે કે આવો જ ખેલ, આવો જ આનંદ મારા ઘરમાં બિરાજતા લાલનને કેમ ન કરાવું. હા, આ વિચાર આવો એ જ પુષ્ટિમાર્ગની સાચી ઓળખ છે. પણ અહીં એક મૂંઝવણ થાય. હવેલી જેવી ભવ્યતા અને વિશાળતા ઘરમાં તો શક્ય નથી, તો આપણા ઘરમાં બિરાજતા પ્રભુ માટે આ મનોરથ કેવી રીતે સિદ્ધ કરવો? તેની પુષ્ટિ રીતિ શું છે? જુઓ, હવેલીના દર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે કે તે આપણને આપણા ઘરમાં સેવા માટે પ્રેરણા આપે. પુષ્ટિ માર્ગ એ માત્ર મંદિરમાં જઈને પાછા ફરવાનો માર્ગ નથી. જી, એ તો ઘરમાં પ્રભુ સાથે જીવવાનો માર્ગ છે. બિલકુલ. જો ઘરમાં બિરાજતા શ્રી લાલન કે ઠાકુરજી માટે આ મનોરથ સિદ્ધ કરવો હોય તો તેની રીત ભલે હવેલી જેટલી વિશાળ ન હોય પણ અત્યંત ભાવપૂર્ણ અને સરળ છે. એટલે સૌથી પહેલા તો સજાવટની વાત કરીએ, બરાબર? હા, ઘરમાં પ્રભુ જ્યાં બિરાજતા હોય તે સિંહાસન કે નાની ખાટલી પાસે નાની માટીની મટુકીઓ સુંદર દોરીથી લટકાવવી જોઈએ. અને આસપાસ પેલા રમકડા પધરાવવાના ને? જી, ગાયો અને વાછડાના નાના સુંદર રમકડા પધરાવીને એકદમ ગોકુળ જેવો માહોલ ઊભો કરવો જોઈએ, જેથી પ્રભુને ખેલ કરવાની અનુકૂળતા રહે. એટલે કે ઘરમાં પણ આપણે લાલન માટે એ જ ખેલની સામગ્રી અને વાતાવરણ પધરાવી શકીએ. અને આ મનોરથના દિવસે શ્રીજીના શૃંગારમાં શું વિશેષ ધ્યાન રાખવું જોઈએ? શૃંગારમાં મુખ્ય ભાવ હંમેશા યશોદા મૈયાના વાત્સલ્યનો જ હોવો જોઈએ. માખણ ચોરી એ એક શારીરિક લીલા છે જેમાં પ્રભુ કૂદકા મારે છે, દોડાદોડી કરે છે. હા, એટલે પ્રભુને જરા પણ શ્રમ ન પડવો જોઈએ. બિલકુલ. એમના શ્રીઅંગ પર કોઈ અગવડતા ન થાય તે માટે અત્યંત સુંદર, સૂતરાઓ અને એકદમ હળવા વસ્ત્રો ધરાવવા જોઈએ. ભારે આભૂષણો ટાળવા જોઈએ. હાજી, મસ્તક પર મોરપીંછ ધરાવી શકાય? હા, શ્રી મસ્તક પર મોરપીંછ, નાની પાગ કે સુંદર લૂમ ધરાવી શકાય. શૃંગાર એવો હોવો જોઈએ જેમાં પ્રભુનું એ નટખટ અને નિર્દોષ બાળ સ્વરૂપ સંપૂર્ણપણે નિખરી ઉઠે. આ બહુ જ મહત્વની વાત સ્પષ્ટ કરી કે પ્રભુને લીલા કરતા શ્રમ ન પડવો જોઈએ. શૃંગાર હળવો હોવો જોઈએ. હવે જો સૌથી મુખ્ય બાબત એટલે કે સામગ્રી અથવા ભોગની વાત કરીએ. જી. અહીં મારે વચ્ચે રોકીને એક વાત પર ખાસ ભાર મૂકવો છે. અને આ મારો એકદમ સ્પષ્ટ મત છે. આજકાલની ભાગદોડવાળી જિંદગીમાં ઘણીવાર એવું જોવા મળે છે કે મનોરથના દિવસે બજારમાંથી તૈયાર માખણ લાવીને પ્રભુને ભોગ ધરી દેવામાં આવે છે. શું આ પુષ્ટિ રીતિ છે? ના ના, બિલકુલ નહીં. હા, આ મનોરથનો આખો ભાવ જ એમાં રહેલો છે કે સામગ્રી પોતાના હાથે ઘરમાં જ સિદ્ધ કરવામાં આવે. બજારમાંથી લવાયેલા તૈયાર માખણમાં આપણો ભાવ ક્યાં છે? એમાં તો માત્ર પૈસા ખર્ચાયા છે. એકદમ સાચી વાત છે. જ્યારે પુષ્ટિમાર્ગીય સેવામાં પ્રભુ પૈસાના નહીં પણ આપણા શ્રમના ભૂખ્યા છે.
શુદ્ધ દૂધ લાવીને ઘરે જ તેને ગરમ કરી તેનું દહીં જમાવવું જોઈએ. પછી બીજા દિવસે એ દહીંને જાતે વલોવીને તેમાંથી તાજું, હળવું, શ્વેત માખણ સિદ્ધ કરવું જોઈએ. બિલકુલ. જ્યારે આપણા હાથ વલોણું ફેરવતા થાકે છે ને, ત્યારે એ થાકરૂપી શ્રમને પ્રભુ આરોગ્ય છે. જો બજારનું તૈયાર માખણ લાવી દઈએ તો એમાં પ્રભુને અર્પણ કરવા લાયક આપણું શું રહ્યું? આ અદ્ભુત અને એકદમ સાચી વાત કહી આપે. પુષ્ટિમાર્ગમાં સામગ્રી જાતે સિદ્ધ કરવાનો જ સર્વાધિક મહિમા છે. બજારની વસ્તુમાં કોઈ ભક્તનો ભાવ જોડાયેલો નથી હોતો. હાજી. જ્યારે ઘરમાં કોઈ વૈષ્ણવ દહીં વલોવે છે, ત્યારે એ માત્ર દૂધ કે દહીંને અલગ કરવાની શારીરિક પ્રક્રિયા નથી રહેતી. વલોવતી વખતે અંદરથી પ્રભુનું સ્મરણ ચાલતું હોવું જોઈએ. એટલે મૈયાનો ભાવ હોવો જોઈએ ને? હા, યશોદા મૈયાનો ભાવ હોવો જોઈએ કે મારો લાલન અત્યારે ખેલ કરીને આવશે અને ભૂખ્યો થશે. હું એના માટે જલ્દીથી સુંદર માખણ કાઢું. આહા, કેવો સુંદર ભાવ છે આ! આ ભાવ સાથે જ્યારે માખણ સિદ્ધ થાય છે, ત્યારે તેનું આધ્યાત્મિક મૂલ્ય અનેક ગણું વધી જાય છે. આમ સિદ્ધ કરેલા તાજા શ્વેત માખણમાં થોડી મિશ્રી એટલે કે સાકર ભેળવવી જોઈએ, જેથી માખણમાં સ્નેહની મીઠાશ ભળે. અને પછી તે માખણ નાની માટીની મટુકીમાં ભરીને પ્રભુને આરોગવા માટે ભોગ ધરવો. જી, અને અહીં એક બીજો અત્યંત આવશ્યક નિયમ ક્યારેય ન ભૂલવો જોઈએ. જ્યારે પણ સામગ્રી પ્રભુ સમક્ષ ધરાવવામાં આવે, ત્યારે તેમાં તુલસી દળ અચૂક પધરાવવું. હા, તુલસી દળ વિના પ્રભુ કોઈ સામગ્રીનો સ્વીકાર કરતા નથી. બરાબર. અને સાથે જ પ્રભુની સમીપ જલથી ભરેલી ઝારીજી બિરાજમાન કરવી પણ એટલી જ આવશ્યક છે. હા, તુલસી દળ અને ઝારીજી તો પુષ્ટિમાર્ગીય સેવાનો આધારસ્તંભ છે. ચાલો, સામગ્રી ધરાવી દીધી, મટકીઓ પધરાવી દીધી, ઝારીજી બિરાજમાન કરી દીધી, પણ જે સમય દરમિયાન પ્રભુ નિજ મંદિરમાં આ સામગ્રી આરોગી રહ્યા હોય, તે સમયગાળા દરમિયાન ઘરમાં વાતાવરણ કેવું હોવું જોઈએ? એક વૈષ્ણવની મનસ્થિતિ કેવી હોવી જોઈએ? જુઓ, જ્યારે પ્રભુ ભોગ આરોગી રહ્યા હોય, ત્યારે મનમાં એકદમ દ્રઢ અને જીવંત ભાવ રાખવો જોઈએ કે તમારા ઘરમાં બિરાજતા લાલન અત્યંત પ્રસન્નતાથી, ખૂબ જ આનંદથી તે સિદ્ધ કરેલું માખણ આરોગી રહ્યા છે. હા. મનમાં એવી કલ્પના કરવી જોઈએ કે પ્રભુ પોતાના સખાઓ સાથે ખેલ કરી રહ્યા છે, એકબીજાને માખણ ખવડાવી રહ્યા છે અને ઘરમાં ચારે બાજુ નંદાલય જેવો આનંદ છવાઈ ગયો છે. અદ્ભુત. એટલે એ સમયે એકદમ શાંતિ હોવી જોઈએ ને? જી, આ સમય દરમિયાન ઘરમાં સંપૂર્ણ શાંતિ અને પવિત્રતા જાળવવી જોઈએ. અને સૌથી ઉત્તમ તો એ છે કે આ સમયે માખણ ચોરીના એ જ સુંદર અષ્ટછાપ કીર્તનોનું ગાન કરવું જોઈએ. અને જો ગાતા ના આવડે તો ભાવપૂર્વક તેનું શ્રવણ કરવું જોઈએ. કીર્તનના શબ્દો અને સ્વરોથી વાતાવરણમાં એક દિવ્યતા આવે છે અને ભક્તનું ચિત્ત સંપૂર્ણપણે પ્રભુની તે નટખટ લીલામાં એકરૂપ થઈ જાય છે. ખરેખર આ રીતે જો સંપૂર્ણ ભાવ અને શ્રમથી ઘરમાં મનોરથ સિદ્ધ કરવામાં આવે તો આપણા ઘરની 4 દિવાલો જ સાક્ષાત નંદભવન બની જાય છે. અધિક માસમાં પ્રભુની આ રીતે વિશેષ સેવા અને મનોરથ કરવાનું આ જ તો સૌથી મોટું અને અનેરું મહત્વ છે. બિલકુલ સાચી વાત છે. માખણ ચોરીનો મનોરથ એ માત્ર કેલેન્ડરમાં આવતો કોઈ એક દિવસનો ઉત્સવ નથી. તે તો પ્રભુ પ્રત્યે આપણો નિઃસ્વાર્થ પ્રેમ, આપણું સંપૂર્ણ સમર્પણ અને આપણો શ્રમ પ્રગટ કરવાનું એક અત્યંત સુંદર અને જીવંત માધ્યમ છે. હાજી. આ ચર્ચા પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે પુષ્ટિમાર્ગ એ કોઈ જટિલ ક્રિયાકાંડ નથી, પણ તે કેવી રીતે આપણા રોજિંદા અને સામાન્ય જીવનને દૂધ વલોવવા જેવી સામાન્ય ક્રિયાઓને પણ ભક્તિથી ભરી દે છે. એકદમ સાચી વાત છે. જ્યારે પ્રભુ માટે શ્રમ લેવામાં આવે છે, ત્યારે એ શ્રમનો થાક ક્યારેય થાક નથી રહેતો. તે પરમાનંદ બની જાય છે. વાહ! માખણ ચોરીનો આ ગહન ભાવ આપણને એ જ શીખવે છે કે પ્રભુ આપણા જીવનની મોટી સિદ્ધિઓમાં નહીં, પણ આપણી રોજિંદી નાની વાતોમાં, આપણા રોજના કાર્યોમાં અને આપણા નિષ્કામ પ્રેમમાં પોતાનો હિસ્સો શોધે છે. પ્રભુ તો બસ એ પ્રેમના જ ભૂખ્યા છે. બિલકુલ, પ્રભુ પ્રેમના જ ભૂખ્યા છે અને આપણો શ્રમ જ એમનો ભોગ છે. આ અત્યંત સુંદર અને ભાવસભર ચર્ચા સાથે જ આજના આ માખણ ચોરીના મનોરથની ચર્ચાને આપણે અહીં વિરામ આપીશું. જી, ચોક્કસ. મારે આપ સૌ વૈષ્ણવો સમક્ષ વિચારવા માટે ખૂબ જ ગહેન અને આત્મનિરીક્ષણ કરવા જેવો પ્રશ્ન મૂકવો છે. આપણે એ તો સાંભળ્યું અને સમજ્યું કે પ્રભુ ભક્તના હૃદયમાંથી માખણ ચોરે છે. પ્રભુ તો આજે પણ
આ ક્ષણે પણ ગોકુળની જેમ જ આપણા હૃદયમાં આવીને માખણ ચોરવા માટે સંપૂર્ણ તૈયાર છે. હાજી, પ્રભુનો હાથ તો લંબાયેલો જ છે. પરંતુ સવાલ એ છે કે શું આપણે આપણા રોજિંદા જીવનના કર્મોને, આપણા સાંસારિક વિચારોને અને આપણા સમયને ભક્તિ અને સ્મરણના રવૈયાથી વલોવીને તેમાંથી પ્રભુ માટે ખરેખર કોઈ શુદ્ધ માખણ તૈયાર રાખ્યું છે ખરું? કે પછી સંસારની ખટાશ અને ફરિયાદોથી ભરેલી છાશ જ ભરી રાખી છે પ્રભુને અર્પણ કરવા માટે? પ્રભુ ચોરી કરી શકે તે માટે આપણા હૃદયની મટુકી કેટલી ભરેલી છે? આ પવિત્ર અધિક માસમાં દર્શન કરતી વખતે આ પ્રશ્ન પર જરૂરથી વિચારજો. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.